Hello dear students, welcome once again in our video lecture of structure of atom. In the previous video we have seen the de Broglie equation. Now in this video we are going to solve some questions or some numerical problems regarding the de Broglie equation. Now you know very well de Broglie have given the expression, that is lambda is equal to h upon p. That means the momentum and wavelength of a particle are inversely proportional to each other, and as you know that p is equal to mv, momentum, vagman is equal to m multiplied by v. So if we put this value, then we will have lambda is equal to h upon mv. So these are the formulas which were given by de Broglie. Okay, now let us do one modification in this formula. So, de Broglie equation in terms of kinetic energy. So, we are going to write de Broglie equation in which kinetic energy is included. Gati urja ane de Broglie equation vachche no sabandh e apne atyare पहला डिराइव करसो और पछि थोड़ा क्वेश्चंस जो चलो जो तो वी नो दैट द ब्रोगली इक्वेशन इज लैम्डा इज इक्वल टू एच अपॉन एम, दिस इज द फॉर्मूला. बट वी आल्सो नो दैट काइनेटिक एनर्जी इज इक्वल टू हाफ एम वी स्क्वायर, दिस इज द फॉर्म्यूला फॉर काइनेटिक एनर्जी. गति ऊर्जा सूत्र फिजिक्स में आपने सीखा जो है के ई इज इक्वल टू हाफ एम वी स्क्वायर. नाउ इफ वी मेक सब्जेक्ट एज वी, बिकॉज हियर वी ऑल्सो हैव वी, सो वी आर गोइंग टू पुट द वैल्यू ऑफ दिस वी इन दिस इक्वेशन. तो आ वी ने आपने करता बनाए तो फर्स्ट ऑफ ऑल वी स्क्वेर इज इक्वल टू टू इन टू काइनेटिक एनर्जी अपॉन एम, दिस विल बी द फॉर्मूला ऑफ वी स्क्वेर. बट वी वॉन्ट वी, that means v is equal to square root of 2 into kinetic energy upon m. Now if we put the value of equation 2 in equation 1, then ultimately we will have equation like this, lambda is equal to h upon m as it is, and instead of v we can write under root 2 kinetic energy upon m. Now if we move this m into the square root, then we have to write it m square over here, and if we write m square, so 1m and this m will be cancelled, still 1m will remain at the numerator. So ultimately the formula will be lambda is equal to h upon square root of 2 काइनेटिक एनर्जी इनटू एम. कई रीतना आयु तमने खबर छे एम ने अंदर ले गया तो एम स्क्वायर थाय, स्क्वायर रूट नी अंदर जो एम आवी जाय तो एम स्क्वायर, एक एम उठी जाय तो एक वधे. सो दिस इज द रिलेशन बिटवीन वेवलेंथ एंड काइनेटिक एनर्जी अकॉर्डिंग टू डी ब्रोगली इक्वेशन. सो वी हैव डी ब्रोगली इक्वेशन, वी हैव द इक्वेशन फॉर काइनेटिक एनर्जी. Now, if we put the value of V in de Broglie equation, then we will have the modified Broglie equation in which kinetic energy is indicated in it. So, આનો પણ ઉપયોગ આપણે ક્યાંક MCQ માં કરવાનો થાય. ફોર્મ્યુલા ન્યુમેરિકલ સોલ્વ કરવા માટે ઉપયોગી છે, યાદ રાખવાનું. Lambda is equal to H upon 2 KEM. આમ યાદ રાખો, H upon under root 2 KEM. How are you? 2 KEM. એમ એ રીતના યાદ રાખવા. વિડીયો પોઝ કરી આ લખેલીઓ પછી આગળ જોઈએ. ઓકે, ઘણા બાળકો એવું પણ કહેતા હતા કે ઇંગ્લિશમાં જે પોઈન્ટ્સ લખો છો એને સર ગુજરાતીમાં લખો ને, તો ગુજરાતીમાં લખીશ ને તો ઇંગ્લિશ વાળાને સમજાશે નહીં. એને પેલા આપણે એવું કરીએ કે લખું ભલે હું ઇંગ્લિશમાં, હું એનું ગુજરાતી બોલી દઈશ. એક બેને એવું પણ કીધું કે સર ગુજરાતીમાં એનું ટ્રાન્સલેશન બોલી દેજો એટલે અમે નોટ્સ બનાવી શકીએ. સારી વાત છે, હું પૂરો પ્રયત્ન કરીશ કે જે કઈ અંગ્રેજીમાં લખું એ ગુજરાતીમાં સાથે સાથે બોલી પણ દઉં કે જેથી તમે ગુજરાતી વાળા બાળકો એની નોટ બનાવી શકે.
as a de Broglie equation in terms of kinetic energy, gati urja na sandarbh ma de Broglie samikaran ke as gati urja na sandarbh ma gati urja bataveli che evu a de Broglie equation che. Okay, have ane java diye chhe to apni pase nav formula have aavi gyu che lambda is equal to h upon under root 2 ke m. Okay, હવે આનું એપ્લિકેશન્સ જોઈએ. તમારા મનમાં એ વાત ખાસ હોવી જોઈએ કે ડી બ્રોગલી ઇક્વેશન કેન બી એપ્લાઈડ ઓનલી ટુ ધી માઇન્યુટ ઓર ફાઇન ઓર સ્મોલેસ્ટ મૂવિંગ પાર્ટિકલ. નાના હોવા જોઈએ અને ગતિમાં હોવા જોઈએ. ઇફ પાર્ટિકલ ઇઝ સ્ટેડી ધેન બ્રોગલી ઇક્વેશન કેન નોટ બી યુઝફુલ ફોર ધેમ. એન્ડ ઇફ પાર્ટિકલ ઇઝ બિગર then atom, then also there is no importance of de Broglie equation. So proton, neutron, electron and atoms came up Broglie equation ne apply kari shakai. Biji ek mahatvani vaat, tame e jano so in electromagnetic spectrum the radio waves are having maximum wavelength and it is 3 into 10 to the power 14 angstrom. Now if you convert it into meter, then you have to multiply with 10 to the power minus 10. So ultimately it will be 3 into 10 to the power 4 meter. So this is the longest wavelength in electromagnetic spectrum. Radio waves are having longest wavelength of 3 into 10 to the power 4. And the shortest one is of gamma rays. That is 0.01 angstrom. Now if you convert it into meter, you have to multiply it with 10 to the power minus 10. So it is 0.01 into 10 to the power minus 10 meter. Or you can write it 1.0 into 10 to the power minus 12 meter. If decimal point moves towards right, two steps, then power will decrease by 2. So it is 10 to the power minus 12. So this is the longest possible wavelength in electromagnetic spectrum and this is the shortest possible wavelength. અત્યાર સુધીમાં જેટલા waves ની આપણને ખબર છે અને એની wavelength આપણે માપી શક્યા છીએ એની range મેં તમારી સામે લખી દીધી. તમારે ખાલી અહીંયા જોવાનું છે 10 to the power 4 up to 10 to the power minus 12. આ રેન્જ ની વચ્ચે ના જ વેવ્સ ની વેવલેન્થ તમે માપી શકો છો. તમે એટલે કોઈ પણ આનાથી મોટી વેવલેન્થ હજી આપણા ધ્યાનમાં નથી આવી, આનાથી નાની વેવલેન્થ પણ આપણા ધ્યાનમાં આવેલી નથી. એટલે કે આપણી પાસે હજી એવા ઉપકરણો નથી કે આપણે એને માપી શક્યા હોય આનાથી મોટું ને આનાથી નાનું. તો આ આપણી રેન્જ થઈ વેવલેન્થ ને જાણવાની. આવું એટલા માટે લખ્યું છે કારણ કે અહીંયા હું તમને એક એક્ઝામ્પલ આપવાનું છું ધ્યાનથી જો. ડી બ્રોગલી ઇક્વેશન ને આધારે જ ફાઇન્ડ ધી વેવલેન્થ ઓફ અ બોલ, ક્રિકેટ બોલ ગતિ કરે છે મૂવિંગ વિથ અ વેલોસિટી of 10 meter per second. 10 meter per second એટલે બહુ સારી એવી સ્પીડ કહેવાય. 10 meter એક સેકન્ડમાં 10 મીટર અંતર કાપી જાય છે. તો 10 meter per second and a mass of 0.02 kilogram. Wavelength find કરવાની કીધી છે. Find the wavelength of a ball moving with a velocity of 10 meter per second and a mass of 0.02 kilogram. ગુજરાતીમાં કહું તો એવો દડો કે જેનું વજન 0.02 કિલોગ્રામ હોય અને એ 10 મીટર પર સેકન્ડ થી ગતિ કરતો હોય તો એકોર્ડિંગ ટુ બ્રોગલી ઇટ મસ્ટ હેવ સમ વેવલેન્થ બીકોઝ બોલ ઇઝ અ પાર્ટિકલ અને દરેક પાર્ટિકલ ને કંઈક તો તરંગ હોય જ. તો એ જો તરંગ હોય તો એની તરંગ લંબાઈ કેટલી એ ગોતી બતાવો એવું આપણને પૂછ્યું છે. તો આપણે ગણવાનું શરૂ કરીએ હિયર
mass is given 0.02 kilogram and एने किलोग्राम में रखसु कारण के बधा एमकेएस यूनिट में आपणे कैलक्युलेशन करवाना छे वेवलेंथ मीटर में लियो छे अने वेलोसिटी आपी दीधी छे 10 मीटर पर सेकंड हवे वेवलेंथ माटे लेमडा इज इक्वल टू h अपॉन mv करवाना छे आ જોઈએ છે m અને v આપણી પાસે છે h તો આપણને આમથી ખબર છે 6.626 10 ટુ ધી પાવર -34 જુલ ઇનટુ સેકન્ડ Okay, so now let us put all these value into this formula. So it is 6.626 into 10 to the power minus 34 upon m. Here m is 0.02 and v is 10. So it is 0.2 or you can write 2 into 10 to the power minus 1. So 6.626 into 10 to the power minus 34 upon 2 into 10 to the power minus 1. Now if you divide this, then ultimately you will have 3.313 multiplied by 10 to the power minus 34. એમાંથી 1 ને કટ કરના કો એટલે minus 33 meter. This will be the wavelength of that ball which is having a velocity of 10 meter per second and this much kilogram of mass. તો આ જે દળો છે ગતિ કરે છે આટલા વજન બળો એની સાથે એસોસિએટેડ વેવલેન્થ આ થઈ હવે તરત વિચાર આવી જવો જોઈએ વી કેન મેઝર ધી વેવલેન્થ વિચ રેન્જીસ બિટવીન 10 ટુ ધી પાવર 4 અપ ટુ 10 ટુ ધી પાવર માઇનસ 12 મીટર આ કેટલી આવી માઇનસ 33 આના કરતા તો આ કેટલી બધી નાની છે આટલી વેવલેન્થ ને આપણે માપી શકતા નથી એટલે કે પોસિબલ જ નથી આ વેવલેન્થ કેવી રીતના આનાથી નાનું જ નથી ખબર 10 ટુ ધી પાવર માઇનસ 13 ની આપણને નથી ખબર તો 10 ટુ ધી પાવર માઇનસ 33 વાત જ ન કરાય એટલા માટે ડી બ્રોગલી ફોર્મ્યુલા ઓર ડી બ્રોગલી ઇક્વેશન ઇઝ નોટ એપ્લિકેબલ ટુ પાર્ટિકલ્સ લાઈક ધીસ એટલે આવા મેક્રો પાર્ટિકલ હોય મોટા પદાર્થો એને ડી બ્રોગલી વેવલેન્થ લાગુ પડતી નથી આમાં તમે ગમે એ વેલ્યુ મૂકશો આ વેવલેન્થની વેલ્યુ તો એટલી નાની આવશે કે જે મેઝરેબલ જ નથી એટલા માટે મોટા પદાર્થોને ડી બ્રોગલી ઇક્વેશન લાગુ પડે નહીં એ વાતની સાબિતી આપવા માટે મેં અહીંયા તમારી સામે આ એક્ઝામ્પલ લીધું હવે ઓલી પેનની વાત આપણે કરી હતી તો તમે તમારી મેળે ગણજો કે પેન ની વેવલેન્થ કેટલી હોય આપણે પેન માં વેવલેન્થ નોતી દેખાતી તો એની વેવલેન્થ કેટલી એ ગણજો અને ઓલા પેપર ની વેવલેન્થ એ ગણજો માસ કેટલું લેશો તમારી મેળે પેન કઈ 2-5 ગ્રામ ની હશે એનથી વધુ તો વજન નહીં 10 ગ્રામ લઈ લેજો ને એન કિલોગ્રામ માં કન્વર્ટ કરીને મૂકજો અને પેપર હવે એ તો કદાચ 1 ગ્રામ નું ય નહીં હોય એમ રાખો ને 0.1 ગ્રામ નો કાગળ નો ટુકડો તો એ 0.1 ગ્રામ લેજો એને કિલોગ્રામમાં કન્વર્ટ કરી એને પણ અહીં ગણજો લેમડાની વેલ્યુ આનાથી તો નાની જ આવશે ઓલા કાગળના ટુકડા માટે પણ એટલા માટે આ બ્રોગલી ઇક્વેશન મોટા પદાર્થોને લાગુ પડે નહીં તો કોને લાગુ પડે ભાઈ પ્રોટોન ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન હવે જોવો ધ્યાનથી બીજું એક એક્ઝામ્પલ લેવાના છીએ આને હું જવાબ દઉં છું આ જે કઈ ફોર્મ્યુલા શીખો ને બાળકો એના ઉપર થોડુંક વિચાર કરવાનો આપણી બુદ્ધિ દોડાવવાની તો આપણને કઈક ઇન્ટરેસ્ટિંગ એમાંથી જાણવા મળે હવે હમણાં સરે કીધું કે મોટા પદાર્થોને નહીં લાગુ પડે કારણ કે વેવલેન્થ એટલી નાની આવે છે કે જે માપી જ ન શકાય ના ના ને લાગુ પડે પ્રોટોન ન્યુટ્રોન ઇલેક્ટ્રોન એ બધાને તો હાલો ઇલેક્ટ્રોન ને લઈને આપણે એક એક્ઝામ્પલ જોઈએ ફાઇન્ડ ધી વેવલેન્થ associated with an electron moving with the speed of light. પેલા આ જોઈએ
લાઇટની સ્પીડથી ગતિ કરતા હોય એવા ઇલેક્ટ્રોનની સાથે સંકળાયેલી તરંગ લંબાઈ ગણો, એ આપણે ગણી છે. ચેક કરીએ, જોજો ધ્યાનથી. સો હિયર વી આર આસ્ક્ડ ટુ ફાઇન્ડ ધી વેવલેન્થ ઓફ ઇલેક્ટ્રોન વિચ ઇઝ મૂવિંગ વિથ ધી વેલોસિટી ઓફ લાઇટ, એટલે 3 × 10⁸ મીટર પર સેકન્ડ. વોટ વિલ બી ધી માસ ઓફ દેટ ઇલેક્ટ્રોન? હવે તો કોન્સ્ટન્ટ છે, આપણને ખબર જ છે, 9.1 × 10⁻³૧ કિલોગ્રામ. આ તો યાદ છે જ આપણને. બસ તો આનો ઉપયોગ કરીને ઇલેક્ટ્રોનની વેવલેન્થ કે જેની વેલોસિટી સ્પીડ ઓફ લાઇટ જેટલી જ છે, અને એ જ તો આપણને ખબર જ છે, 6.626 × 10⁻³ જૂલ ઇન્ટુ સેકન્ડ. સો હિયર એચ અપોન એમ વી, દેટ મીન્સ 6.626 × 10⁻³ અપોન એમ ઇઝ 9.1 × 10⁻³ મલ્ટીપ્લાઈડ બાય વી. વી ઇઝ 3 × 10⁸. ચાલો હવે આનું આપણે કેલ્ક્યુલેશન કરીએ. કેલ્ક્યુલેટર નો ઉપયોગ કરી લઉં છું અત્યારે. તો કેલ્ક્યુલેટર ક્યાં રહી ગયું હશે? ઓકે, સો વી હેવ 6.626 ડિવાઈડેડ બાય 3, અને એ જે આવે છે એને પણ ડિવાઈડેડ બાય 9.1, સો ઇટ ઇઝ 0.24 મલ્ટીપ્લાઈડ બાય 10⁻³ મલ્ટીપ્લાઈડ બાય આ 31 માંથી 8 ને આપણે કટ કરી નાખીએ, 31 માંથી 1 કટ કરીએ તો 30, અને હજી માંથી 7 કટ કરીએ એટલે 23 માઇનસ ઉપર દે એટલે પ્લસ, અહીંયા પ્લસ 23, તો શું આવ્યું હતું? 0.24 મલ્ટીપ્લાઈડ બાય 10⁻⁴ માઇનસ 4 માંથી 3 જાય તો 1 ને 3 માંથી 2 જાય તો 1. This much meter is the wavelength of electron. કેટલા મીટર છે? 0.24 × 10⁻¹. That means if an electron is moving with the speed of light, then the wavelength associated with that electron will be this much meter. 10⁻¹. આના કરતા મોટું થયું. હવે આમ કરો, 2.4 × 10⁻², તો આટલું. ઇટ કેન બી મેઝર્ડ એન્ડ ધી વેવલેન્થ ઓફ સચ ઇલેક્ટ્રોન વિચ ઇઝ હેવિંગ અ સ્પીડ ઓફ લાઇટ વિલ બી ઇક્વલ ટુ ધી વેવલેન્થ ઓફ ગેમા રેઝ. તો આટલી સ્પીડથી ઇલેક્ટ્રોન જો મૂવ કરતો હોય તો એની વેવલેન્થ ગેમા રેની વેવલેન્થને પેરેલલ આવી જાય છે. તો આ રીતના તમે ઇલેક્ટ્રોન માટે ડી બ્રોગલી ઇક્વેશન એપ્લાય કરી શકો. બટ ઇફ ઇલેક્ટ્રોન ઇઝ હેવિંગ વેલોસિટી, સ્ટેડી ઇલેક્ટ્રોન હોય તો એના માટે ડી બ્રોગલી વેવલેન્થ લાગુ પડે નહીં. તો લખી લ્યો આ એક્ઝામ્પલ પણ, પછી બીજા જોઈએ. ઓકે, નાઉ સમ એમસીક્યુઝ એવા કે જે નીટ અને જેઈમાં પૂછાતા હોય. સો પાર્ટિકલ એ એન્ડ બી આર ઇન મોશન, હું એક ક્વેશ્ચન લખું છું, મારી સાથે જ લખતા જાઓ. પાર્ટિકલ એ એન્ડ બી આર ઇન મોશન, ઇફ ધી મોમેન્ટમ ઓફ એ ઇઝ હાફ ઓફ ધી મોમેન્ટમ ઓફ બી, and if wavelength of A is 5 × 10⁻², meter, then what will be the wavelength of B?
सो दिस इज द क्वेश्चन हमारा नो गुजराती करी दऊ छु ऑप्शन આપણે લખી લઈએ 4.5 2.5 into 10 to the power minus 10 centimeter here the units are given in centimeter 1.25 into 10 to the power minus 10 centimeter 1 into 10 to the power minus 9 centimeter and 1 into 10 to the power minus 10 centimeter ओके हवे क्वेश्चन गुजराती करिए ध्यान थी सांभळो कण ए અને બી ગતિમાં છે દે આર ઇન મોશન એ અને બી બે કણો ગતિમાં છે ઇફ ધ મોમેન્ટમ ઓફ એ ઇઝ હાફ ઓફ ધ મોમેન્ટમ ઓફ બી એ નું વેગમાન બી ના વેગમાન કરતા અડધું છે એ નું વેગમાન બી કરતા અડધું છે અને ઇફ વેવલેન્થ ઓફ એ ઇઝ ધીસ ए नी तरंग लंबाई जो अटली होय तो बी नी तरंग लंबाई केटली तो सीधी साधी बात ए ने बी बे कणो छे बन्ने गति मां छे ए नु वेगमान बी ना वेगमान करता अर्धु छे जो ए नी तरंग लंबाई अटली आपेली होय तो बी नी तरंग लंबाई केटली आवु आपणे पूछेलु छे जे कई क्वेश्चन छे एनु पहला लिस्ट बनावीए पहेलु रिलेशन आपेलु छे ए नु मोमेंटम एटले लेमडा ए is half of the moment lambda ne pa momentum ne p kesu ne pa is half of pb a nu vegman b na vegman karta ardhu chhe question ma kidu hume likhu the wavelength of a that is lambda a is 5 into 10 to the power minus 12 meter a meter ma apelu chhe jawab centimeter ma joye chhe goti lasu pachi What will be the wavelength of B? बस आउ भी पूछे। तो साउ सेलो भाई। Lambda A is equal to H upon PA। Broglie equation। A भी जरित ना। Lambda B is equal to H upon PB। बस तो वह भाई equation ने compare करा भी देवा ना। अगला हम ratio ले लिए। Lambda A upon Lambda B is equal to H upon PA upon H upon PB। एच एच तो कैंसल थी जैसे तो फॉर्मूला भाई नू लेमड़ा ए अपॉन लेमड़ा बी इज इक्वल टू आ ऊपर लखव पड़ से पी बी अपॉन पी ए बस तो आमा वेल्यू मुकी देवानी लेमड़ा ए आपेलू छे 5 इनटू 10 टू द पावर माइनस 12 अपॉन आ आपणे फाइंड करवू छे હવે આમાં મારી કઈ જરૂર પડે એમ નથી તમને પી બી અને પી એ છે તો પી એ ની વેલ્યુ હાફ પી બી જેટલી છે तो PB ने तो हूं एमने लखू पण इनस्टेड ऑफ PA आई कैन राइट हाफ PB लियो तो PB PB कैंसिल થઈ ગયા 2 ઉપર આવી જશે તો આમ લખાય 5 into 10 to the power 12 upon lambda b is equal to 2 તો lambda b જોતું હોય તો એને સબ્જેક્ટ બનાવીએ એટલે lambda b is equal to 5 into 10 to the power minus 12 upon 2 पांच बहेंगा बे लड़ी सो लेमड़ा बी इज इक्वल टू 2.5 इनटू 10 टू द पावर माइनस 12 पण याद रख जो आके मा आयु छे मीटर मा द आंसर इज इन सेंटीमीटर सो लेट अस कन्वर्ट इट इनटू सेंटीमीटर एंड टू डू सो वी हैव टू मल्टीप्लाई दिस फिगर विथ 10 टू द पावर 2 देन इट विल बिकम सेंटीमीटर बिकॉज़ मीटर इज इक्वल टू 100 सेंटीमीटर तो 100 से मल्टीप्लाई दे रहा है So final answer is 2.5 into 10 to the power minus 10 centimeter. तो आप लोग जवाब बोलो एक आदो ऑप्शन है आ रही हो. So A is the correct answer. तो आ रही इतना आपने जवाब सुधी पहुंची शक. वीडियो पॉज करी ताकि आप कैलकुलेट करी. Okay. Now next question. Wavelength of particle A is 1 angstrom
if the mass of B is 25% of that of A, 25% of that of A, and velocity 75% of that of A. What will be the wavelength of particle B? This is the question, and the options are given in angstrom. Option A is 1 angstrom, option B is 3 angstrom, option C is 5.33 angstrom, and option D is 0.2 angstrom. Okay, chalo question ne gujarati ma boli dau chu dhyan thi sambho. Wavelength of a particle A is this. A kan ni tarang lambai 1 angstrom chhe. If the mass of B is 25% of that of A, B nu dar A na dar na 25% chhe, and velocity 75% of that of A. એટલે કે B નું દળ A કરતા 25% છે અને B નો વેગ A ના વેગ ના 75% જેટલો છે. તો B ની તરંગ લંબાઈ કેટલી? પાછો બોલું છું ક્વેશ્ચન. આપણી પાસે એવું કીધું છે કે A ની તરંગ લંબાઈ 1 એંગસ્ટ્રોમ છે, B નું દળ A ના 25% છે અને B નો વેગ A ના 75% છે, તો B ની તરંગ લંબાઈ કેટલી થશે? ચાલો તો હવે અહીંયા આપણે જે કઈ ઇન્ફોર્મેશન આપેલી છે એનું લિસ્ટ બનાવીએ. જુઓ હવે રીતના થશે. વેવલેન્થ ઓફ પાર્ટિકલ A એટલે લેમડા A 1 એંગસ્ટ્રોમ. એંગસ્ટ્રોમ માં રહેવા દઈએ અત્યારે. તો ધી માસ ઓફ A, માસ ઓફ B ઇઝ 25% એટલે એમ બી ઇઝ 25% એટલે 25 ડિવાઇડેડ બાય 100. 25% કીધું છે એટલે 100 થી ડિવાઇડ કરી નાખવાના. 25 ડિવાઇડેડ બાય 100 ઓફ માસ ઓફ A. B નું દળ A ના દળના 25% છે અને વેલોસિટી ઓફ B એટલે VB એ A ની વેલોસિટી કરતા 75% છે. બસ આવું કેલ્ક્યુલેશન આપણને આ સાદું મેથેમેટિક્સ છે બળ. તો વોટ વિલ બી ધી વેવલેન્થ ઓફ બી? વાત પૂરી. તો હવે ફોર્મ્યુલા લખવાના. લેમડા એ ઇઝ ઇક્વલ ટુ એચ અપોન એમ એ વી એ, એન્ડ લેમડા બી ઇઝ ઇક્વલ ટુ એચ અપોન એમ ડી વી બી. કમ્પેર કરી દેવાના બે, એટલે સેમ વસ્તુ હોય તો કેન્સલ થઈ જશે. So lambda A upon lambda B is equal to H upon M A V A upon H upon M B B B. So lambda A upon lambda B is equal to M B V B upon M A V A. ચાલો વેલ્યુ મૂકવા માંડીએ. લેમડા A is 1 એંગસ્ટ્રોમ, લેમડા B આપણે ફાઇન્ડ કરવું છે. MBVB, MB કેટલું? તો કે 25 ડિવાઇડેડ બાય 100 ઇન્ટુ MA. અને VB કેટલું? તો કે 75 ડિવાઇડેડ બાય 100 ઇન્ટુ VA અપોન, આ તો એમને લખશું MA VA. વધુ તો આ કેન્સલ થઈ જાય, તો આટલું કહી દઉં. 1 અપોન લેમડા બી ઇઝ ઇક્વલ ટુ 25 અપોન 100 મલ્ટીપ્લાઇડ બાય 75 અપોન 100. ખ્યાલ આવ્યો? હવે આમ કરાય ને, 25 તેરી 75 એટલે 25 ચોકુ 100 ગુજરાતીમાં, અને
અહીં આપણે આમ રાખીએ કે 25 તેરી 75 ને 25 ચોકુ 100 સો લેમડા બી ઇઝ ઇક્વલ ટુ 4 મલ્ટીપ્લાઈડ બાય 4 ડિવાઇડેડ બાય 3 સો ઇટ ઇઝ 16 ડિવાઇડેડ બાય 3 તો 3 5 પર 5 પોઈન્ટ સમથિંગ એવો આન્સર આવે 5 પોઈન્ટ સમથિંગ હોય એવો એક જ છે જો તો તમે જો આનું કેલ્ક્યુલેશન કરશો તો લેમડા બી આપણને મળશે 5.33 એંગસ્ટ્રોમ મેં આ પહેલેથી એંગસ્ટ્રોમમાં જ રાખેલું છે એટલે મારો આન્સર એંગસ્ટ્રોમમાં જ આવ્યો બસ તો સી ઇઝ અવર કરેક્ટ આન્સર ક્વેશ્ચનની વાત પૂરી થઈ ગઈ તો સમજાણું હશે એવું હું માનું ઓકે કરો વિડીયો પોઝ અને લખી લો ઓકે ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ So next question is frequency of matter wave is equal to and the options are A option is kinetic energy upon 2h B option is 2 kinetic energy upon H. C option is kinetic energy upon H. And D option is only lambda. Now this is the simple question. પણ આમાં એક કન્સેપ્ટ આપણે બરાબર એપ્લાય કરવો પડશે ફ્રીક્વન્સી એટલે આવૃત્તિ ઓફ મેટર વેવ ઇઝ મેટર વેવ એટલે ડી બ્રોગલી ઇક્વેશન ની જ વાત કરવાની છે પણ આપણને એની ફ્રીક્વન્સી નું ફોર્મ્યુલા ફાઇન્ડ આઉટ કરવાનું કીધું છે અને આમાંથી કયું હશે કેવા તો કઈ વાંધો નહીં જ્યાં પણ મેટર વેવ ની વાત આવે ત્યારે બ્રોગલી ઇક્વેશન સૌથી પહેલા લખવાનું લેમડા ઇઝ ઇક્વલ ટુ એચ અપોન એમ બી હવે જો તને બધે કાઇનેટિક એનર્જી બતાવેલી છે તો આનો અર્થ એવો થયો કે આપણે અહીં કાઇનેટિક એનર્જી વાળું બ્રોગલી ઇક્વેશન લખવાનું અને એ પણ તમને આવડે છે લેમડા ઇઝ ઇક્વલ ટુ એચ અપોન અંડર રૂટ એ ઈ એમ થયું છે હવે મને શું કીધું છે ફ્રીક્વન્સી નું ફોર્મ્યુલા કીધું છે મેં તો વેવલેન્થ નું લે તો મારે વેવલેન્થ ને ફ્રીક્વન્સી માં કન્વર્ટ કરવાની કરીએ જો વેવલેન્થ ને ફ્રીક્વન્સી માં કન્વર્ટ કરવાની છે તો વી નો ધેટ ફ્રીક્વન્સી ઇઝ ઇક્વલ ટુ સી અપોન લેમડા થયું થાય ન્યુ ઇઝ ઇક્વલ ટુ સી અપોન લેમડા પ્લાન્ક ઇક્વેશન વખતે લખતા હતા તો અહીં લખીએ ને લેમડા ઇઝ ઇક્વલ ટુ સી અપોન ન્યુ સો ઇન્સ્ટેડ ઓફ લેમડા વી કેન રાઇટ સી અપોન ન્યુ સો ફોર્મ્યુલા વિલ બી સી અપોન ન્યુ ઇઝ ઇક્વલ ટુ એચ અપોન અંડર રૂટ ટુ કાઇનેટિક એનર્જી હવે મારે તો ફ્રીક્વન્સી જોઈએ છે તો એને સબ્જેક્ટ બનાવું જુઓ ફ્રીક્વન્સી એટલે આને આમ ઊંધું કરી નાખીએ ને ફ્રીક્વન્સી અપોન સી ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ ટુ કાઇનેટિક એનર્જી ઇન ટુ એમ અપોન એચ મારે તો ફ્રીક્વન્સી જ જોઈએ છે તો એને સબ્જેક્ટ બનાવીએ ન્યુ ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ ટુ કાઇનેટિક એનર્જી ઇન ટુ એમ મલ્ટીપ્લાઈડ બાય સી અપોન એચ તો ફ્રીક્વન્સી ઇન ફોર્મ્યુલા મને મળી ગયું હવે જો તો આમાં આવું કઈ છે અહીંયા કીધું કાઇનેટિક એનર્જી અપોન 2h અહીંયા કીધું 2 કાઇનેટિક એનર્જી અપોન h અહીંયા કીધું કાઇનેટિક એનર્જી અપોન h તો આવું તો ક્યાંય દેખાતું નથી તો એને મોડિફાઈ કરવાનું હવે જુઓ ધ્યાનથી આ શું છે તો કે વેલોસિટી c વેલોસિટી ઓફ લાઇટ એને હું અંદર લઈ આવું મારે સ્ક્વેર કરીને લઈ આવું પડે કે નહીં સ્ક્વેર રૂટની અંદર લઈ આવું એટલે સ્ક્વેર કરીને લઈ આવવાનું એટલે મારે આમ લખવું પડે ન્યુ ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ 2 કાઇનેટિક એનર્જી ઇન ટુ એમ સી સ્ક્વેર અપોન એચ
हाँ समझा हवे जो m c स्क्वेर e क्या ना जो साउंड करे से m v स्क्वेर जो so if we have half m c स्क्वेर then it will be equal to kinetic energy half m v स्क्वेर होए तो kinetic energy क्या होए v ने बदलो मैं c लगूँ but here we have m c स्क्वेर that means it is two kinetic energy right mc square is equal to 2 multiplied by kinetic energy तो आया हूँ ये लिखी दो so frequency is equal to under root आ तो छेज but mc square can also be written like 2 kinetic energy divided by h सुन कह रही मैं तुमने ख्याल आई वो mc square is equal to 2 into kinetic energy था इतने अन्य बदले में 2 kinetic energy ले अब जो तो 2 काइनेटिक एनर्जी मल्टीप्लाइड बाय 2 काइनेटिक एनर्जी એટલે એનો સ્ક્વેર થયો પણ ઉપર સ્ક્વેર રૂટ આઈ છે તો સ્ક્વેર રૂટ નીકળી જશે તો અવર આન્સર વિલ બી સીધું લખું છું 2 કાઇનેટિક એનર્જી અપોન h ધીસ ઇઝ ધ ફાઇનલ આન્સર એવો એક ઓપ્શન છે જો આદી સો b ઇઝ ધ કરેક્ટ આન્સર ફોર ધીસ ક્વેશ્ચન આ ક્વેશ્ચન્સ બતાવી અને હું તમને એ રિયલાઇઝ કરાવવા માંગુ છું બાળકો કે ઇફ યુ આર લુકિંગ ઓન્લી ઇન ટેક્સ્ટ બુક ધેન ઇટ ઇઝ નોટ સફિશિયન્ટ માત્ર ટેક્સ્ટ બુક ને ફોલો કરવાથી કેમિસ્ટ્રી અને ફિઝિક્સ માં તમે જે નીટ ને નો પરફોર્મ કરી શકો તમારે ઘણા બધા એમસીક્યુ સોલ્વ કરવા પડે તો તમને ખ્યાલ આવશે કે આ લોકો કઈ રીતે ક્વેશ્ચન પૂછે છે હા એઝ ફાર એઝ બાયોલોજી ઇઝ કન્સર્ન યુ હેવ ટુ સ્ટ્રિક્ટલી ફોલો ધ એનસીઆરટી ટેક્સ્ટ But in case of physics and chemistry, textbook is not just enough. खाली textbook chemistry and physics में इतनी बड़ी उपयोगी नहीं बने। हाँ, textbook समझवा माटे topic नो आखो जे portion से ने माती जोए लियो, पर इतनू पूर्तु नहीं। Biology में textbook enough। समय textbook में follow कर दो biology, पर physics chemistry में बात बदलाई जाए इसे। અને એ તમે હવે ફીલ કરી શકતા હશો કે આ ટાઈપના ક્વેશ્ચન્સ ટેક્સ્ટબુકમાં ના હોય તમે કન્સેપ્ટ મળે ટેક્સ્ટબુકમાં પણ એ કન્સેપ્ટને એપ્લાય કરીને કેવી કેવી રીતના ક્વેશ્ચન્સ બને છે એ તો તમે ક્વેશ્ચન્સ જુઓ તો તમને ખ્યાલ આવે વિડીયો પોઝ કરો લખી લ્યો પછી બીજું જોઈ સમય જોઈ લો બાળકો ત્યાં સુધી ઓકે 37 મિનિટ જેવું થયું છે પણ હજી આપણે એક બે ક્વેશ્ચન તો લઈએ ઓકે The momentum of a particle associated with de Broglie's wavelength of 6 angstrom is હવે આ કઈ અઘરો ક્વેશ્ચન નથી સેલું છે 1.1 into 10 to the power minus 24 kilogram into meter per second option B is 1.1 into 10 to the power 34 ऑप्शन सी इज 39.6 इनटू 10 टू द पावर माइनस 34 एंड ऑप्शन डी इज 39.6 इनटू 10 टू द पावर माइनस 24 क्वेश्चन નું ગુજરાતી કર દઉં ધ મોમેન્ટમ ઓફ અ પાર્ટિકલ એસોસિએટેડ વિથ ડી બ્રોગલી વેવલેન્થ ઓફ 6 એંગસ્ટ્રોમ ઇઝ 6 એંગસ્ટ્રોમ જેટલી તરંગ લંબાઈ ધરાવતા કોઈ કણ નું વેગમાન આમાંથી કેટલું હશે વેગમાન શોધવાનું છે તરંગ લંબાઈ આપી દીધી છે વિધાઉટ કેલ્ક્યુલેટર કરવાનું હોય સો લેમડા ઇઝ ઇક્વલ ટુ h અપોન મોમેન્ટમ મોમેન્ટમ ફાઇન્ડ કરવાનું લેમડા તો આપેલું છે તો p ઇઝ ઇક્વલ ટુ h અપોન લેમડા
तो h ની વેલ્યુ તો 6.626 × 10⁻³⁴ જુલ ઇન્ટુ સેકન્ડ એન્ડ લેમ્ડા અહીં કેટલું આપેલું છે 6 એંગસ્ટ્રોમ વી એંગસ્ટ્રોમ ને આપણે મીટર માં કન્વર્ટ કરવું પડશે એ ખાસ ધ્યાનમાં રાખવાનું સો 6 × 10⁻¹⁰ મીટર ઇફ એંગસ્ટ્રોમ ઇઝ કન્વર્ટેડ ઇન્ટુ મીટર ધેન વી હેવ ટુ મલ્ટીપ્લાય ઇટ વિથ 10⁻¹⁰ તો આ તો કેન્સલ થઈ ગયું તો રફલી ઇટ ઇઝ 1.1 મલ્ટીપ્લાયડ બાય 10⁻¹⁴ માંથી 10 જાય −24 બસ વાત પૂરી ધીસ ઇઝ ધી આન્સર એ સિમ્પલ એઝ ધેટ કરો વિડીયો પોઝ આ પણ લખી લો હજી એક ક્વેશ્ચન જોશું આપણે ઓકે And the next question is number two. Bully Josu start karina push. If numerical value of mass and velocity are equal. Then de Broglie wavelength in terms of kinetic energy is and the options are mh upon 2 ke option D is nu h upon 2 ke અહીં nu લખેલું છે કે v લખેલું છે એ અત્યારે નહીં ખબર પડે સિમ્બોલ તો nu જેવો જ આપ્યો છે બોથ આર કરેક્ટ એન્ડ ઓપ્શન d is નન is કરેક્ટ ચાલો હવે ઓપ્શન્સ છે ચેક કરવું પડશે પહેલા ગુજરાતીમાં આને સમજાવી દઉં છું ઇફ ન્યુમેરિકલ વેલ્યુ ઓફ માસ એન્ડ વેલોસિટી આર ઇક્વલ એટલે આપણને એવું કહે છે કે દળ અને વેગ ના મૂલ્યો સમાન હોય એવું કીધું છે માસ એન્ડ વેલોસિટી દળ અને વેગ ના મૂલ્યો સમાન હોય તો ડી બ્રોગલી વેવલેન્થ તો ડી બ્રોગલી તરંગ લંબાઈ ઇન ઇન ટર્મ્સ ઓફ કાઇનેટિક એનર્જી ગતિ ઉર્જાના સંદર્ભમાં ગતિ ઉર્જાના સ્વરૂપમાં ડી બ્રોગલીની વેવલેન્થ નું ફોર્મ્યુલા આમાંથી કોઈ થાય કે પછી આ બે થાય કે કોઈ ન થાય એવું આપણને પૂછ્યું છે તો આપણે ડી બ્રોગલી વેવલેન્થ નું એવું ફોર્મ્યુલા ડિરાઈવ કરવાનું છે કે જે આના જેવું કદાચ હોય તો આપણે જવાબ કહેશું ધ્યાને રાખવાનું છે કે એ ફોર્મ્યુલામાં કાઇનેટિક એનર્જી એપ્લાય કરવાની છે એટલું જ નહીં એમાં આપણે ધ્યાન એ પણ રાખવાનું છે કે દળ અને વેગ બંને સમાન છે તો સાદું પહેલા તો મને જે ખ્યાલમાં છે એ ફોર્મ્યુલા લખું છું વેવલેન્થ ઇઝ ઇક્વલ ટુ h અપોન અંડર રૂટ 2 કે ઈ એમ આ મને ખબર છે કાઇનેટિક એનર્જી વેવલેન્થ વાળો ફોર્મ્યુલા મને આ ખબર છે હવે મારે આ વસ્તુ એપ્લાય કરવાની છે માસ એન્ડ વેલોસિટી આર ઇક્વલ એટલે જ્યાં એમ છે એને બદલે તમે વી લખી શકો અને વી ને બદલે એમ લખી શકો એવું મારે અહીં કરવાનું છે તો અહીંયા મને એમ દેખાય છે એને બદલે હું અહીંયા વી લખી શકું તો આપણે આવું કરીએ કે લેમડા ઇઝ ઇક્વલ ટુ એચ અપોન અંડર રૂટ 2 કે ઈ એમ ને બદલે વી લખું અહીંયા સૌ ફોર્મ્યુલા બને એમ અને વી સેમ છે તો અહીં હું એમ ને બદલે લખ્યો છે વી જો એવું કરું તો એના જેવું કોઈ ફોર્મ્યુલા આમાં મને મળે છે જુઓ તો એવું તો અત્યારે તો નથી દેખાતો આમાં કેમ હવે હું થોડો ફેરફાર કરું અહીંયા આ વી છે એને મારે કાઇનેટિક એનર્જીમાં કન્વર્ટ કરવું હોય એના જેવું ફોર્મ્યુલા લખવું હોય તો મારે આને એમ થી મલ્ટીપ્લાય કરવું પડે અને હવે જોજો ધ્યાનથી હું શું ફેરફાર કરું છું
lambda is equal to h upon under root 2 kinetic energy into v तो हतो ज एने हूँ m थी multiply करू तो m थी divide करवो पड़े अने एने square root नी बार करू तो m square करवो पड़े m square ने मारा ऊपर लखवो पड़े अबे m v ना आउ पन नहीं थाई चलो जो यामती m h ऊपर m तो आवे छे ओके तो आप आउ करिए आ फॉर्मूला ने आउ करिए लेमडा इज इक्वल टू h अपॉन m v હવે આપણે કાઇનેટિક એનર્જી વાળું ફોર્મ્યુલા લખવું છે એટલે h upon under root 2 કાઇનેટિક એનર્જી into m હવે અહીંયા મારે v લઈ આવવો છે તો હું આને કાઇનેટિક એનર્જીના જ ફોર્મમાં કન્વર્ટ કરવા માટે આને ઉપર અને નીચે બે m બે એ જગ્યાએ m થી મલ્ટીપ્લાય કરી દઉં અહીંયા m અને અહીંયા m થી મલ્ટીપ્લાય કરું છું એટલે કઈ મેં ફેરફાર ન કર્યો કહેવાય તો h into m તો આવી ગયા હવે આમ લખીએ lambda is equal to h m upon under root 2 ke આ m ઓલો અંદર લઈ આવું તો એને m square કહેવાય કે નહીં અંદર લઈ આવું તો square કરીને લખવો પડશે હવે જુઓ તો અહીંયા મેં m square કર્યો ને m અને v તો સેમ છે m is equal to v છે તો હું આને v લખી શકું અથવા તો આને v લખી શકું બેમાંથી ગમે ઈ એક ને આપણે v ના સ્વરૂપમાં લખી શકીએ કારણ કે વેલ્યુ તો બે ની સેમ છે એવું કીધું છે સો as m એન્ડ v આર ઇક્વલ સો વી કેન રાઈટ લેમડા ઇઝ ઇક્વલ ટુ hm અપોન સ્ક્વેર રૂટ ઓફ 2ke મલ્ટીપ્લાઈડ બાય m હવે જો જો ધ્યાનથી m સ્ક્વેર ને હું v સ્ક્વેર કરી શકું બીકોઝ m ઇઝ ઇક્વલ ટુ v લાઈટ જાય છે પણ ચાલશે તમને દેખાશે તો ખરે ઓકે નાઉ અગેન એમ વી સ્ક્વેર ઇફ ઇટ ઇઝ હાફ એમ વી સ્ક્વેર દેન ઇટ વિલ બી ઇક્વલ ટુ કે ઈ હિયર ઇટ ઇઝ ઓનલી એમ વી સ્ક્વેર સો ઇટ ઇઝ ટુ કે યાદ છે હાફ એમ વી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ કે ઈ દેન એમ વી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ટુ કે ઈ ભાઈ હું લખી લઉં સો લેમડા ઇઝ ઇક્વલ ટુ એચ એમ અપોન અંડર રૂટ 2ke તો હતું જ ને આ બીજું 2ke આવી ગયું તો 2ke મલ્ટીપ્લાઈડ બાય 2ke એટલે 2ke હોલ સ્ક્વેર પણ એનું સ્ક્વેર રૂટ છે તો હવે હું આમ લખી શકું લેમડા ઇઝ ઇક્વલ ટુ hm અપોન 2ke આવો કોઈ ઓપ્શન છે જુઓ તો hm અપોન 2ke છે તો આ તો આપણો જવાબ થાય પણ તરત ટીક નહીં કરી નાખવાનું જાય આવું લખેલું છે બહુ થાર કરે તો પછી બીજા ને ચેક કરવું પડે આ તો હવે નથી જે નક્કી થઈ ગયું કારણ કે કરેક્ટ આન્સર આ છે આ છે કે નહીં ચેક કરો હવે જુઓ તો m ઇઝ ઇક્વલ ટુ v સો ઇન્સ્ટેડ ઓફ m વી કેન રાઇટ v સો અલ્ટીમેટલી વી વિલ હેવ h v ઇઝ ઇક્વલ ટુ h v અપોન 2 ke સો ધીસ ઇઝ v નોટ ન્યુ એમાં છાપેલું હતું ન્યુ પણ એ v છે મેં હું લખતી વખતે બોલ્યો હતો તો બે ઓપ્શન કરેક્ટ છે સો ધીસ એન્ડ ધીસ બોથ આર કરેક્ટ That means C is the correct answer for this question. તો બાળકો આ રીતના ઘણા બધા questions બની શકે છે ડી બ્રોકલી equation નો જ ઉપયોગ કરી એમાંથી અમુક સેમ્પલ મેં તમને બતાવેલા છે એના સિવાયના બાકીના તમારી પાસે જે બુક હોય એમાંથી તમે કરજો કોઈને એવો ક્વેશ્ચન થતો હોય કે સર તમે કઈ બુકમાંથી આ ક્વેશ્ચન સોલ્વ કરાવતા હતા તો એને હું બતાવી દઉં દિસ ઇઝ દિનેશ એમસીક્યુ આ બુકમાંથી મેં આ ક્વેશ્ચન સોલ્વ કરાવેલા છે તમને આમાં ઘણા બધા એમસીક્યુ દરેક ચેપ્ટરના આવે છે દિનેશનું કઈ કઈ બુક વાંચવી એમાં મેં લગભગ આનો ઉલ્લેખ તમને કરી દીધો છે સારું તો નેક્સ્ટ વિડીયોમાં આપણે હાઇઝનબર્ગ્સ અનસર્ટેનિટી પ્રિન્સિપલ શીખશું એને લગતા ક્વેશ્ચન્સ પણ જોશું તો ત્યાં સુધી